હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજે તો અચાનક અમારે જવાનું થયું તળાજા. હું અને મારા મિત્રો જે તળાજા પહોંચ્યા હતા ત્યાં તેને યાદ આવ્યું કે એને તેના કાકાના છોકરાની સગાઈ માટે બ્લેઝર લેવાનું છે. તો તે મેં તરત તેને કીધું તો ચાલ મિત્ર આપણે જઈએ જય હિન્દ ફેશનમાં, જ્યાં તને બ્લેઝર ને બધી જ વસ્તુ મળી રહેશે. I know you told your friend you're not okay, and tell me what's wrong. જય હિન્દ ફેશન આવેલું છે ગાંધીજીના પુતળા સામે, મહાકાળી કોમ્પ્લેક્સ, પહેલા માળ ઉપર. પછી તો અમે જેવા દુકાનની અંદર એન્ટર થયા તરત જ સામે આવ્યું જય હિન્દનું લોગો અને અંદર અલગ અલગ પ્રકારની શેરવાની, કુર્તા, કાપડ, અવનવી વસ્તુ મળીને વરચ્છેમાં થોડો હિસાબ કરી રહ્યા હતા. તાજ અમારા બીજા એક મિત્ર આવી ગયા શિયાળભાઈ. પછી તેને અમે તૈયાર કરવા લાગ્યા. એને પણ અમારે જોવું હતું કેવો સાફન એવું લાગે છે, તો તમે એને તૈયાર કરી રહ્યા. સાફો બાંધીને પછી એની પાસે અલગ અલગ પ્રકારના ઘણા પોઝ લીધા અને ત્યારબાદ સાફા બાદ તેમને હાર પહેરવામાં આવ્યો અને અમારા મિત્ર કૃપાલસિંહે તેમને હાર પહેરાવી અને ત્યારબાદ અલગ અલગ કલરના બે પટ્ટા પહેરાવ્યા, જે આપણે દુપટ્ટા ટાઈપ આવે છે તે પટ્ટામાં તમને અલગ અલગ ઘણી વેરાયટીઓ મળી રહેશે. આમાં લાલ છે, બ્લુ કલર છે, અલગ અલગ ઘણા કલરના મળી રહેશે. અમારા મિત્ર એમ શિયાળભાઈને તૈયાર કરીને ત્યારબાદ તે તરત જ મળ્યા, અમને કાપડ દેખાડ્યા. પછી અમને કહે લ્યો તમે શેરવાની પણ જોઈ લો, અહીંયા કેટલી અલગ અલગ ડિઝાઇનની શેરવાનીઓ છે તે પણ અમે જોઈ. શેરવાનીમાં તો અમને ખૂબ જ ગમી, કેમ કે એમાં અલગ અલગ પ્રકારની અલગ વેરાયટી. હજી તો અમે શેરવાની જોવાની પૂરી કરી ત્યાં તો વિશાલભાઈ અમને દેખાડવા મળ્યા બ્લેઝર, કે જો મિત્રો આટલા બ્લેઝર છે. બ્લેઝર જોઈને અમે પછી મોજડી પણ તમને અહીં મળી રહેશે, સાફા પણ તૈયાર મળી રહેશે, ઘણી પ્રકારની વેરાયટી મળી રહેશે તમને મિત્રો અહીંયા. જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આવા નવા વિડીયો તમને અમારી યુટ્યુબ ચેનલ કેડિયન રાઇડર્સ ઉપર ઉપલબ્ધ મળી રહેશે. થેન્ક યુ.